નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એનસીઈઆરટીના સ્વાધ્યાયના કેટલાક દાખલાઓની ચર્ચા કરવાના છીએ। જેમાં પહેલો દાખલો છે સ્વાધ્યાયનો 1.6। એની અંદર આપણને શું કહેલું છે જરા જોજો રકમની અંદર। ચાર બિંદુઓ વિદ્યુતભારો QA બરાબર 2 માઇક્રોકુલમ, QB બરાબર -5 માઇક્રોકુલમ, QC બરાબર 2 માઇક્રોકુલમ અને QD બરાબર -5 માઇક્રોકુલમ એક 10 સેન્ટીમીટરની બાજુવાળા ચોરસ ABCD ના શિરોબિંદુઓ પર અનુક્રમે રહેલા છે। ચોરસના કેન્દ્ર પર મૂકેલા 1 માઇક્રોકુલમ વિદ્યુતભાર પર લાગતું બળ શોધો। ઓલ ઓવર ક્વેશ્ચન ની અંદર આપણને એવું કહેલું છે કે અહીંયા એક ચોરસ છે। આ રીતે એક આપણે ચોરસ વિચારી શકીએ છીએ। આ ચોરસનું નામ છે ABCD। આની દરેક બાજુની લંબાઈ 10 સેન્ટીમીટર આપણને આપેલી છે। એમ કહેલું છે કે અહીંયા ચાર બિંદુઓ વિદ્યુતભારો મૂકેલા છે। પહેલો વિદ્યુતભાર છે QA બરાબર 2 માઇક્રોકુલમ, અહીંયા આગળ જે વિદ્યુતભાર છે કેટલો છે 2 માઇક્રોકુલમ, QB બરાબર -5 માઇક્રોકુલમ, QC બરાબર 2 માઇક્રોકુલમ અને QD બરાબર -5 માઇક્રોકુલમ વિદ્યુતભાર મૂકેલા છે। અને એમ કહેલું છે કે જો ચોરસના કેન્દ્ર પર મૂકેલા 1 માઇક્રોકુલમ વિદ્યુતભાર પર લાગતું પરિણામી બળ શોધો। આ ચોરસના કેન્દ્ર પર, આ ચોરસનું કેન્દ્ર ક્યાં આવશે તો આપણે વિકર્ણો દોરી કાઢીએ આ રીતે। તો આ ચોરસના કેન્દ્ર પર મૂકેલા 1 માઇક્રોકુલમ વિદ્યુતભાર પર લાગતું પરિણામી બળ શોધો। અહીંયા 1 માઇક્રોકુલમ વિદ્યુતભાર મૂકેલો છે કેન્દ્ર ઉપર, બરોબર છે, તો એના પર લાગતું પરિણામી બળ શોધો એવું આપણને કહેલું છે। ઓકે, હવે જરા જોજો કે રકમની અંદર શું કહેલું છે। તો અહીંયા એક ચોરસ છે જેના ચાર શિરોબિંદુ પર ચાર વિદ્યુતભારો મૂકેલા છે, 2 માઇક્રોકુલમ, -5 માઇક્રોકુલમ, 2 માઇક્રોકુલમ અને -5 માઇક્રોકુલમ। આ બધા વિદ્યુતભારો વડે ચોરસના કેન્દ્ર પર મૂકેલા 1 માઇક્રોકુલમ વિદ્યુતભાર પર લાગતું પરિણામી બળ શોધવાનું છે। તો શું થશે જરા વિચારો। આ 1 માઇક્રોકુલમ વિદ્યુતભાર જે છે એ ખૂબ જ સૂક્ષ્મ વિદ્યુતભાર છે, જેને તમે પરીક્ષણ વિદ્યુતભાર પણ કહી શકો છો। ઓકે, આ 2 માઇક્રોકુલમ, આ 1 માઇક્રોકુલમ બંને કેવા વીજભાર છે? ધન વીજભાર છે। એટલે આ જે QA વિદ્યુતભાર છે એ QA વિદ્યુતભાર વડે કેન્દ્ર પર લાગતું બળ કયા પ્રકારનું હશે તો અપાકર્ષી પ્રકારનું હશે, કારણ કે બંને ધન વીજભાર છે। અને અપાકર્ષી બળ આપણે કહી દઈએ એને શું નામ આપીએ? Fa। કેમ આ દિશામાં આવી તમને ખ્યાલ આપવો જોઈએ, કારણ કે સાહેબ બંને કેવા છે? ધન વીજભાર, એટલે અપાકર્ષી બળના લીધે બળ આ દિશામાં હશે। એ રીતે સેમ તમે જોવો છો કે C બિંદુ પર 2 માઇક્રોકુલમ વિદ્યુતભાર છે, એના વડે પણ 1 માઇક્રોકુલમ વિદ્યુતભાર પર લાગતું બળ બંને ધન વીજભાર હોવાથી અપાકર્ષી બળ લાગશે અને એ આ દિશામાં આવશે, Fc। ક્લિયર છે? ઓકે, હવે આ બંને જે બળો છે એ કેવા હશે તો તમે જોવો છો કે અહીંયા 2 માઇક્રોકુલમ, અહીંયા પણ 2 માઇક્રોકુલમ, જેના લીધે આ બંને બળો સમાન મૂલ્યના અને પરસ્પર કેવા થઈ જશે? વિરુદ્ધ દિશામાં। તો હું ઓલ ઓવર એવું કહી શકું કે અહીં Fa બરાબર શું હશે? -Fc હશે ને? બંને સમાન મૂલ્યના અને પરસ્પર કેવા થઈ જશે? વિરુદ્ધ દિશામાં। સેમ આ રીતે તમે વિચારી શકશો કે -5 માઇક્રોકુલમ વિદ્યુતભાર વડે જે D બિંદુ પાસે છે એના વડે કેન્દ્ર પર લાગતું બળ કયા પ્રકારનું હશે? આ ઋણ વીજભાર, આ ધન વીજભાર, એટલે બળ કયા પ્રકારનું હશે? આકર્ષી, એટલે કે આ દિશામાં હશે, જેને આપણે નામ આપીએ FD। આકર્ષી હશે ને, કારણ કે આ ધન આ ઋણ એટલે આકર્ષી બળ શું આવશે? FD। ઓકે, એ રીતે B બિંદુ પરનો વિદ્યુતભાર -5 માઇક્રોકુલમ, એના વડે 1 માઇક્રોકુલમ વિદ્યુતભાર પર લાગતું બળ એ પણ કયા પ્રકારનું હશે? આકર્ષી પ્રકારનું હશે, એ આ દિશામાં આવશે, જેને આપણે નામ આપીએ FB। બરોબર છે? એ પણ બંને કેવા હોવાના? સમાન મૂલ્ય, કારણ કે બંને વિદ્યુતભાર સમાન છે, જેના લીધે આપણે લખવું એવું લખી શકીએ કે અહીં FB શું લખવામાં આવશે? -FD। બંને સમાન મૂલ્યના અને પરસ્પર કેવા થઈ જાય? વિરુદ્ધ દિશામાં। તો આના ઉપરથી આપણે ઈઝીલી જવાબ આપી શકીશું કે કેન્દ્ર પર લાગતું પરિણામી બળ જો કેવું હોય તો પરિણામી બળ F બરાબર શું થઈ જશે? Fa plus Fb plus Fc plus શું આવશે? Fd। બરોબર છે? ઓકે, તો પરિણામી બળ F બરાબર, ચલો Fa લખવું શું લખી શકાય? Fc, પરંતુ કેવા? માઈનસ, તેની જગ્યાએ આપણે લખી દઈએ -Fc। Fb ની જગ્યાએ લખવું શું લખાય? -Fd। બરોબર છે? બાકીનો પદ એમને તો શું થઈ જાય? આ બંને દૂર થઈ જાય, આ બંને દૂર થઈ જાય,
તો પરિણામી બળ કેટલું થઈ જાય? 0. તો આનો મતલબ શું થયો કે અહીં કેન્દ્ર પર લાગતું પરિણામી બળ અહીં ચોરસના શિરોબિંદુઓ પર મૂકેલા વિદ્યુત ભારો વડે કેન્દ્ર પર લાગતું પરિણામી બળ કેટલું થશે? 0 થશે. કેન્દ્ર પર લાગતું પરિણામી બળ કેટલું થઈ જાય? 0 થઈ જાય. કેમ? કારણ કે અહીંયા આગળ આપણને ખ્યાલ આવે છે કે Fa = Fc છે. બંને સમાન મૂલ્યના અને પરસ્પર કેવા થઈ ગયા? વિરુદ્ધ દિશામાં. એ રીતે Fb = શું મળે છે? Fd. એ પણ બંને સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં, જેના લીધે પરિણામી બળ કેટલું મળે છે? 0 છે. આવા ક્વેશ્ચન, આમ તો બહુ ઈઝી ક્વેશ્ચન છે, પરંતુ આવા ક્વેશ્ચન ખાસ કરીને ગુજકેટની અંદર પૂછાવાની શક્યતા રહેલી છે. બોર્ડની અંદર પણ આવા ઈઝી ક્વેશ્ચન પૂછાઈ શકે છે. એટલે આ બંને એક્ઝામો માટે આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ રહેશે. આમ જોવા જઈએ તો બહુ ઈઝી વસ્તુ છે. હવે આના પછી આપણે નેક્સ્ટ એક બીજો દાખલો જોવાના છીએ. એ પણ સ્વાધ્યાયનો જ છે, બરોબર? એ પણ એક સારો દાખલો છે. ઓકે, હવે એની અંદર જો તો એ દાખલો છે સ્વાધ્યાયનો દાખલા નંબર 1.8. તેની અંદર આપણને શું કહેલું છે એ જરા જોજો. બે બિંદુઓત વિદ્યુત ભારો QA બરાબર 3 માઇક્રોકુલમ અને QB બરાબર -3 માઇક્રોકુલમ એકબીજાથી શૂન્ય અવકાશમાં 20 સેન્ટીમીટર દૂર રહેલા છે. બે વિદ્યુત ભારો છે. સમજી લો કે એક વિદ્યુત ભાર A બિંદુ પાસે અને બીજો વિદ્યુત ભાર B બિંદુ પાસે રહેલો છે. આ બંને વિદ્યુત ભારો એકબીજાથી શૂન્ય અવકાશમાં કેટલા અંતરે રહેલા છે? તો આપણને કહેલું છે કે 20 સેન્ટીમીટર અંતરે રહેલા છે. જો મીટરમાં લખવાઓ તો 0.1 મીટર થઈ જશે, સોરી 0.2 મીટર, બરોબર છે? ઓકે, હવે જરા જોજો તો આ બંને વિદ્યુત ભારો જે એકબીજાથી 0.2 મીટર અંતરે રહેલા છે, એ બંને વિદ્યુત ભારોના મૂલ્યો આપણને આપેલા છે. કે એ બિંદુ પરનો વિદ્યુત ભાર આપણને કહેલો છે QA બરાબર કેટલો છે? તો 3 માઇક્રોકુલમ છે. B બિંદુ પરનો વિદ્યુત ભાર QB બરાબર પણ આપણને આપેલો છે કે કેટલો છે? -3 માઇક્રોકુલમ વિદ્યુત ભાર છે. ઓકે, હવે આના ઉપરથી બે ક્વેશ્ચન કરેલા છે, જરા સમજી લેજો. રકમની અંદર આપણને શું કહેલું છે? બે વિદ્યુત ભારો QA બરાબર 3 માઇક્રોકુલમ, QB બરાબર -3 માઇક્રોકુલમ. આ બંને વિદ્યુત ભારો શૂન્ય અવકાશમાં એકબીજાથી કેટલા અંતરે મૂકેલા છે? 20 સેન્ટીમીટર અંતરે મૂકેલા છે, બરોબર? હવે એના ઉપરથી ક્વેશ્ચન પૂછેલું છે. પહેલો ક્વેશ્ચન કે જો વિદ્યુત ભારોને જોડતી રેખાના મધ્ય બિંદુ O આગળ વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે? શું કહેલું છે? બે વિદ્યુત ભારોને જોડતી રેખાના મધ્ય બિંદુ O આગળ વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે એ આપણે શોધવાનું છે. ઓકે, પહેલા ક્વેશ્ચનનો આપણે જવાબ આપીએ. તો આનું જે મધ્ય બિંદુ છે O, બરોબર, એ O બિંદુ પાસેનું પરિણામી વિદ્યુત ક્ષેત્ર શોધવાનું છે. તો શું થશે? સૌપ્રથમ QA વડે O બિંદુ પાસે કંઈક ના કંઈક વિદ્યુત ક્ષેત્ર હશે. QB વડે પણ O બિંદુ પાસે કંઈક ના કંઈક વિદ્યુત ક્ષેત્ર હશે. આપણે એ બંને વિદ્યુત ક્ષેત્રો શોધી અને બંનેનો શું કરવાનો? સરવાળો કરવાનો છે. ઓકે, હવે જરા જોઈએ તો આપણે લખવું હોય તો શું લખી શકાય? તો આપણે કંઈક એવું લખી શકીએ કે QA વડે O બિંદુ પાસેનું વિદ્યુત ક્ષેત્ર શોધવું હોય તો એના માટે O બિંદુ પર આપણે એક સૂક્ષ્મ વિદ્યુતભાર મૂકી દઈએ Q0, જેને આપણે શું કહીએ છીએ? ટેસ્ટ ચાર્જ, અથવા તો એને શું કહીએ છીએ? પરીક્ષણ વિદ્યુતભાર. ઓકે, તો QA અને Q0 બંને કેવા વિદ્યુતભારો થયા? ધન વીજભાર. તે બંને વચ્ચે લાગતું અપાકર્ષી બળ આ દિશામાં હશે. જે દિશામાં બળ લાગતું હોય એ દિશામાં વિદ્યુત ક્ષેત્ર હશે. એટલે QA વડે O બિંદુ પાસેનું વિદ્યુત ક્ષેત્ર કઈ દિશામાં હશે? તો એ આ દિશામાં હશે, જેને આપણે નામ આપીએ EA, બરોબર છે? આ દિશામાં આવશે ને, કારણ કે આ ધન આ પણ ધન, એટલે અપાકર્ષી બળ આ દિશામાં, તો વિદ્યુત ક્ષેત્ર પણ એ દિશામાં થઈ જાય, એટલે EA થઈ ગયું. ઓકે, હવે QB વડે O બિંદુ પાસેનું વિદ્યુત ક્ષેત્ર કઈ દિશામાં હશે? જરા ધ્યાનથી વિચારો. QB કેવો છે? ઋણ, Q0 કેવો છે? ધન. એટલે આકર્ષી બળ એટલે એની પણ દિશા કઈ તરફ આવશે? આ દિશામાં જ આવશે, જેને B કહી દઈએ, બરોબર છે? કારણ કે આ ઋણ છે, આ ધન છે, એટલે આકર્ષી બળના લીધે આ દિશામાં જશે. ઓકે, તો O બિંદુ પાસેનું પરિણામી વિદ્યુત ક્ષેત્ર કેવું હોય? તો પરિણામી વિદ્યુત ક્ષેત્ર E બરાબર EA પ્લસ શું થઈ જાય? EB. ઓકે, તો પરિણામી વિદ્યુત ક્ષેત્ર E બરાબર, તે વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર જાણો છો?
kq/r². તો ચલો qa વડે o બિંદુ પાસેનું વિદ્યુત ક્ષેત્ર શું આવશે kqa શું થઈ જશે એ બંને વચ્ચેનું અંતર શું આવશે oa². બરોબર છે પ્લસ ચલો eb qb વડે o બિંદુ પાસેનું વિદ્યુત ક્ષેત્ર શું આવશે kqb શું આવશે ob². ક્લિયર? ઓકે હવે જરા જોજો કે અહીંયા આગળ થશે શું આપણે આની કિંમત એપ્લાય કરવાની છે. જો કિંમત એપ્લાય કરીએ તો શું મળે છે તો પરિણામી વિદ્યુત ક્ષેત્ર E બરાબર કંઈક એવું થઈ જશે કે K બરાબર કેટલા લખાશે તો 9 × 10⁹ ઓકે અને QA ની જગ્યાએ લખવું હોય તો શું લખવામાં આવશે QA બરાબર કેટલા થઈ જશે 3 માઇક્રોકુલમ. 3 × 10⁻6 કુલમ થઈ જશે. બરોબર અપન છેદમાં OA બરાબર અંતર કેટલું આવશે આખું કેટલું છે 0.2 મીટર. તો O થી A વચ્ચેનું અંતર કેટલું થઈ જશે 0.1 મીટર થઈ જશે એટલે 0.1 નો શું થઈ જાય સ્ક્વેર પ્લસ ઇટ ઇઝ સેમ K બરાબર અહીંયા કેટલા આવશે તો 9 × 10⁹ QB બરાબર કેટલા આવશે તો -3 માઇક્રોકુલમ. આપણે એના મૂલ્યની જરૂર છે એટલે કેટલા થશે 3 × 10⁻6 કુલમ અપન છેદમાં OB બરાબર કેટલા થશે 0.1 મીટર એટલે 0.1 નો શું થઈ જાય સ્ક્વેર. થોડુંક સાદું આપીએ તો આપણને જવાબ કંઈક મળશે. જરા જોજો પરિણામી વિદ્યુત ક્ષેત્ર E બરાબર આ બંને પદોનો લસાઅ લઈએ તો કેટલો થઈ જાય 0.1 નો શું થઈ જશે સ્ક્વેર. ઉપર આ બંને પદો નો સીધો સરવાળો આ બંને પદો કેટલી વખત આવે છે બંને સેમ પદો છે બંને બે વખત આવે છે એટલે શું થઈ જશે 2 × 9 × 10⁹ ગુણ્યા 3 × 10⁻6 એક આવું થઈ જશે. બરોબર છે ઓકે. હવે આનું તમે સાદું રૂપ આપશો તો તમને પરિણામી વિદ્યુત ક્ષેત્ર કેટલું મળે છે જરા જોજો. તો સાદું રૂપ આપતો આપણને જવાબ આનો મળશે એક્ઝેક્ટ જવાબ તમને 54 × 10⁵ ન્યૂટન પર શું મળશે કુલમ. બરોબર છે. આને જો હજી સાદું રૂપ આપો તો 5.4 × 10⁻6 થઈ જાય 6 ન્યૂટન પર શું આવશે કુલમ. ઓકે તો આ પરિણામી વિદ્યુત ક્ષેત્ર થઈ. હવે એના પછી બીજો ક્વેશ્ચન આની અંદર કરેલો છે. બીજો ક્વેશ્ચન શું છે જો 1.5 × 10⁻9 કુલમ માન ધરાવતો એક ઋણ પરીક્ષણ વિદ્યુતભાર આ બિંદુએ મૂકવામાં આવે તો તેના પર લાગતું બળ કેટલું હશે. આ પરીક્ષણ વિદ્યુતભાર જે છે એ Q0 બરાબર કેટલો મૂકી દેવામાં આવે 1.5 × 10⁻9 કુલમ મૂકવામાં આવે તો એના પર લાગતું બળ કેટલું હશે. તો બળ ઈઝીલી શોધી શકાય. આપણે જાણીએ છીએ કે બળ F બરાબર શું આવશે Q0 × E. F બરાબર QE પરથી યાદ છે વિદ્યુત ક્ષેત્ર E બરાબર શું લખતા F/Q. તો F બરાબર શું થઈ જાય QE. તો લાગતું બળ F બરાબર ચલો Q0 ની જગ્યાએ 1.5 × 10⁻9 પરિણામી વિદ્યુત ક્ષેત્ર કેટલું મળ્યું છે તો 5.4 × 10⁶. તો પરિણામી બળ સાદું રૂપ આપશો તમે તો તમને જવાબ આનો મળશે આ ઋણ વીજભાર છે એટલે નિશાની અહીંયા કઈ રાખીશું માઈનસ. તો જવાબ તમને મળશે 8.1 × 10⁻³ આવશે 3 ન્યૂટન. બરોબર છે. તો આ રીતે પરિણામી બળ પણ તમને મળી જશે. ઓલ ઓવર આઈડિયા બહુ સિમ્પલ છે. બંને ક્વેશ્ચન ઈઝી હતા. આપણને શું કહ્યું હતું એ પર ફરીથી સમજી લેજો કે અહીંયા બે વિદ્યુતભારો QA અને QB એ બંનેને એકબીજાની કેટલા અંતરે મૂકેલા છે 20 સેન્ટીમીટર અંતરે મૂકેલા છે. હવે આ બંને વિદ્યુતભારો વડે આના કેન્દ્ર પર રહેલા O બિંદુ પાસેનું પરિણામી વિદ્યુત ક્ષેત્ર આપણે શોધવાનું. તો મેં ઈઝીલી વિચાર્યું કે O બિંદુ પાસે Q0 વિદ્યુતભાર મૂક્યો. QA વડે Q0 પર લાગતું બળ અપાકર્ષણ છે એટલે આ દિશામાં એટલે વિદ્યુત ક્ષેત્ર પણ એના એ દિશામાં થશે. એટલે QA વડે O બિંદુ પાસેનું વિદ્યુત ક્ષેત્ર કઈ દિશામાં થયું આ દિશા જે દેખાય છે E. બરોબર છે. QB વડે O બિંદુ પાસેનું વિદ્યુત ક્ષેત્ર કઈ દિશામાં હશે તો આ દિશામાં હશે કારણ કે આ ઋણ વીજભાર આ ધન વીજભાર એટલે આકર્ષી બળના લીધે આ દિશામાં. પરિણામી વિદ્યુત ક્ષેત્ર E બરાબર શું થઈ જાય બંને વિદ્યુત ક્ષેત્રોનો શું થઈ જશે સરવાળો. તો E બરાબર ચલો E બરાબર શું લખાય KQA આ બંને વચ્ચેનું અંતર OA² પ્લસ KQB QB ના લીધે O બિંદુ પાસેનું વિદ્યુત ક્ષેત્ર KQB આ બંને વચ્ચેનું ડિસ્ટન્સ શું આવશે OB². કિંમત એપ્લાય કરી છે તો 9 × 10⁹ QA ની જગ્યાએ 3 × 10⁻6 આ બંને વચ્ચેનું અંતર કેટલું છે આ ડિસ્ટન્સ કેટલું થાય અહીંયાથી અહીંયા સુધીનું 0.1 મીટર.
આ અંતર પણ કેટલું થાય 0.1 મીટર, તો 0.1 નો સ્ક્વેર પ્લસ KQB/OB નો સ્ક્વેર, એની પર કિંમત એપ્લાય કરેલી છે. બંનેનો લસા લઈએ તો 0.1 નો શું થઈ જાય સ્ક્વેર થઈ જશે, ઉપર સીધો સરવાળો, બંને પદો સરખા છે એટલે બે વડે મલ્ટીપ્લાય કરેલા છે, બરોબર છે. અને પછી તમે સાદુરૂપ આપી દેશો તો તમને પરિણામી વિદ્યુત ક્ષેત્ર મળશે 5.4 × 10⁶ ન્યૂટન પર કુલમ. હવે એમ કહ્યું હતું બીજા ક્વેશ્ચનની અંદર કે O બિંદુ પાસે પરીક્ષણ વિદ્યુત ભાર જો -1.5 × 10⁻⁹ કુલમ મૂકવામાં આવે તો એના પર લાગતું બળ કેટલું હશે? તો F q0 * E, F QE પરથી તમે કિંમત એપ્લાય કરશો q0 ની અને પરિણામી વિદ્યુત ક્ષેત્રની, તો જવાબ કેટલો મળશે? -8.1 × 10⁻³ ન્યૂટન જેટલો મળશે. ઓકે, અહીંયા એક બીજી વસ્તુ કહી દઉં કે તમને અહીંયા જે પરિણામી વિદ્યુત ક્ષેત્ર તમે આ શોધ્યું છે એની દિશા કઈ હોય તો કઈ તરફ લખશો? તો કઈ તરફ આવે છે? A થી B તરફ. આ દિશામાં આવશે ને, કારણ કે બંને એક જ દિશામાં છે એટલે આની દિશા જો લખવી હોય તો A થી કઈ તરફ? B તરફની દિશામાં, બરોબર છે. એ પણ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની રહેશે. ઓકે, જો તમને અમારી આ ચેનલ પસંદ આવતી હોય તો અમારી આ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન સ્ટાર્ટ કરો, જેથી અમારા આવનારા વિડીયો તમને મળતા રહે. જય હિન્દ.